હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહા પીપરિયા ચેનલ. આજે આપણે બનાવીશું સાઉથ ઇન્ડિયન સ્પેશિયલ ઇડલીની રેસિપી અને સાથે આપણે ગ્રીન ચટણી પણ બનાવીશું. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે ઇડલીનું બેટર બનાવવાનું છે. તો જેના માટે મેં અહીંયા 1 બાઉલ જેટલી અડદની દાળ લીધી છે અને તેની સામે મેં 3 બાઉલ જેટલા ચોખા લીધા છે. મેં અહીંયા ખીચડિયા ચોખા લીધા છે. તમે નોર્મલી જે ઘરમાં ખાતા હોય એ ચોખા લઈ શકો છો અથવા ઇડલીના સ્પેશિયલ ચોખા આવે છે એ પણ લઈ શકો છો, પરંતુ મેં અહીંયા ખીચડિયા ચોખા લીધા છે. તો 1 બાઉલ દાળની સામે 3 બાઉલ જેટલા ચોખા લીધા છે. તો આપણે આ ચોખા અને દાળને પલાળવાના છે. તો આ બંને વસ્તુને આપણે અલગ અલગ પલાળવાની છે. ચોખા અને દાળને આપણે પાણી એડ કરીને તેને ધોઈ લેવાના છે. તો 2-3 વખત ચોખા અને દાળને આપણે ધોઈ લેવાના છે અને તેનું જે મેલું પાણી છે તે આપણે કાઢી લેવાનું છે. અહીંયા આપણે ચોખા અને દાળને 6 થી 7 કલાક પાણીમાં પલળવા દેવાના છે. તો તમે જોઈ શકો છો કે ચોખા અને દાળને મેં સરસ રીતે ધોઈ લીધા છે અને હવે આપણે તેમાં ચોખા ડૂબે એટલું પાણી એડ કરવાનું છે અને દાળમાં પણ હું પાણી એડ કરી દઈશ અને આ બંને વસ્તુને આપણે 6 થી 7 કલાક માટે પલળવા દેવાની છે. તો હું તેને ઢાંકી દઈશ અને તેને આપણે 6 થી 7 કલાક પલાળવા દેવાની છે. તો 6 થી 7 કલાક થઈ ગઈ છે. તો હવે આપણે આ દાળ અને ચોખાને ક્રશ કરીને તેનું બેટર બનાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ચોખા સરસ રીતે પલળી ગયા છે અને દાળ પણ પલળી ગઈ છે. તો તેનું આપણે બેટર બનાવી લઈએ અને આ બંને વસ્તુને પીસતા પહેલાં આપણે તેમાંનું જે વધારાનું પાણી છે તે એક અલગ બાઉલમાં કાઢી લેવાનું છે. અને અહીંયા આપણે એક મિક્સરનું જાર લઈ લેવાનું છે અને સૌપ્રથમ આપણે તેમાં દાળ એડ કરી દેવાની છે. અડદની દાળ છે તે એડ કરી દેવાની છે અને તેમાં હું 2 ચમચી જેટલું દહીં એડ કરું છું. આથો લાવવા માટે હું દહીં એડ કરું છું. તમે છાશ પણ એડ કરી શકો છો. અહીંયા મેં 2 ચમચી જેટલું દહીં લીધું છે અને 2 થી 3 ચમચી જેટલી છાશ લીધી છે. તમે એઝ યોર વિશ ગમે એ લઈ શકો છો આથો લાવવા માટે. તો અહીંયા મેં 2 થી 3 મિનિટ જેટલું ગ્રાઇન્ડ કરીને આ દાળને ક્રશ કરી લીધી છે. તમે જોઈ શકો છો કે સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. તો તેને હું એક અલગ મોટા વાસણમાં કાઢી લઉં છું અને હવે તેમાં આપણે ચોખા એડ કરી દેવાના છે. મિક્સરના જારમાં ચોખા એડ કરવાના છે અને ચોખાને આપણે કરકરા પીસવાના છે. એકદમ તેને લોટ જેવું નથી પીસવાનું, આપણે થોડુંક કરકરું પીસીશું. અને જો પાણીની જરૂર જણાય તો જ પાણી એડ કરવું, નહીં તો પાણી નથી એડ કરવાનું. ફરીથી હું તેમાં 2 ચમચી જેટલું દહીં એડ કરું છું. તમે જોઈ શકો છો, કારણ કે આપણે આથો લાવવાનો છે તો દહીં કે છાશ એડ કરવાની છે, પાણી નથી એડ કરવાનું. અને હવે ચોખા પણ પીસાઈ ગયા છે. તો આવી જ રીતે આપણે બધા ચોખા પીસી લેવાના છે અને હવે આપણે હાથની મદદથી આ બેટરને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. કારણ કે દાળનો ભાગ થોડોક જાડો હશે, થીક હશે અને ચોખા થોડા પાતળા હશે. એટલે આપણે બેટરને એક રસ કરવા માટે હાથની મદદથી આવી રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ બેટરમાં અત્યારે આપણે કશું પણ નથી ઉમેરવાનું, મીઠું પણ નથી ઉમેરવાનું અને આપણે તેને ઢાંકીને 6 થી 7 કલાક માટે કોઈ ગરમ જગ્યાએ રાખી દેવાનું છે, જેથી સરસ રીતે આપણે આથો આવી જાય. તો આપણે હાથની મદદથી મિક્સ કરીને તેને ઢાંકીને 6 થી 7 કલાક માટે આથો લેવા માટે ગરમ જગ્યાએ મૂકી દેવાનું છે. તો બેટર આપણું રેડી છે. તો તેને હું ઢાંકી દઉં છું અને હવે આપણે ઇડલી સાથે સર્વ થતી કંઈક અલગ જ ટાઈપની ચટણી બનાવવાના છીએ. તો એના માટે સૌપ્રથમ તો મેં છીણેલું જે સૂકું ટોપરું આવે છે એ લીધું છે અને છીણેલું ટોપરું છે અને અહીંયા મેં 2 થી 3 ચમચી જેટલા જે મોળા ડાળિયા આવે છે એ લીધા છે. 6 થી 7 મીઠા લીમડાના પાન લીધા છે. 4 કળી લસણ લીધું છે. આદુનો ટુકડો લીધો છે. લીંબુ લીધું છે. મરચાં લીધા છે. 1 મરચું લીધું છે અને ઝીણા સમારેલા ધાણા લીધા છે. તો અહીંયા આપણે એક મિક્સરનું જાર લઈ લેવાનું છે અને તેમાં હું જે આ ટોપરું છે એ એડ કરી દઉં છું અને વારાફરતી આપણે બધી વસ્તુ એડ કરી દેવાની છે. અને અહીંયા મીઠા લીમડાનો પાનનો ટેસ્ટ બહુ સારો આવે છે એટલે મેં એડ કર્યા છે.
અને મરચું તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી શકો છો. તો ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દેવાનું છે. અહીંયા આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે અને અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. અને હવે આપણે મિક્સરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે. પાણી એડ કર્યા વગર જ આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈશું, જેથી સરસ રીતે મિક્સ થઈ જાય. ઘણી વખત પાણી એડ કરવાથી આખા ભાગું રહી જતું હોય છે. તો તમે જોઈ શકો છો કે ગ્રાઇન્ડ થઈ ગયું છે. તો હવે તેમાં હું જરૂર અનુસાર પાણી એડ કરું છું. તમે ચાહે તો દહીં અથવા છાશ પણ લઈ શકો છો, પરંતુ હું પાણી એડ કરું છું. અને જેવી તમારે ચટણી બનાવવી હોય, થીક અથવા તો પાતળી, એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. તો હવે આપણી ચટણી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો મેં આવી થિકનેસ તેની રાખી છે અને તેને હું એક અલગ બાઉલમાં કાઢી લઉં છું. અને આ ચટણી પર આપણે તડકો લગાવવાનો છે. તો તડકા પેનમાં 2 થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે અને તેમાં હું 1 ચમચી જેટલી રાઈ એડ કરું છું, એક તજનો ટુકડો એડ કરું છું અને 4 થી 5 જેટલા મીઠા લીમડાના પાન એડ કરું છું. અડધી ચમચીથી ઓછી એવી હિંગ એડ કરીને આ તડકાને આપણે ચટણી પર લગાવી દેવાનો છે અને ચમચાની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે હવે આપણી ચટણી રેડી છે અને આ ચટણીને ઇડલી સાથે ખાવામાં બહુ ખૂબ જ મજા આવે છે. તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો આપણી ચટણી રેડી છે. તો હવે આપણે ઇડલી બનાવી લઈએ. 6 થી 7 કલાક પછી હવે આપણે ઇડલીનું બેટર જોઈ લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ઇડલીના બેટરમાં બહુ સરસ એવો આથો આવ્યો છે અને સરસ ક્રીમી એવું આપણું બેટર રેડી થઈ ગયું છે. તો હું એક ચમચાની મદદથી તમને મિક્સ કરીને બતાવું છું અને તમે જોઈ શકો છો કે સરસ ક્રીમી એવું બેટર રેડી થયું છે. તો તેમાં હવે આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દેવાનું છે અને અહીંયા આપણે તેમાં 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. કાચું તેલ જ એડ કરવાનું છે. આ એક જરૂરી ટિપ્સ પણ કહી શકાય કે તેલ એડ કરવાથી ઇડલીમાં ચમક આવશે અને ઇડલી ખાતા વખતે આપણને ગળે નહીં ચોટે, એટલે કે કોરી કોરી નહીં લાગે. તો એના માટે તેલ એડ કરવું જરૂરી છે. અને લાસ્ટમાં હું અડધો બાઉલ જેટલું પાણી એડ કરું છું. આપણે જ્યારે ઇડલી બનાવીએ ત્યારે જ બેટરમાં પાણી એડ કરવાનું છે. આપણે જ્યારે તેને આથો લેવા માટે મૂકીએ બેટરને, ત્યારે થીક જ રહેવા દેવાનું છે, જેથી આથો સરસ રીતે આવશે અને સારો આથો આવશે. તો તમે જોઈ શકો છો કે હવે આપણું બેટર રેડી થઈ ગયું છે. બહુ જાડુંય નહીં અને બહુ પાતળુંય નહીં, એવું માપસરનું બેટર રેડી કરવાનું છે અને જરૂર અનુસાર પાણી એડ કરતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે હવે આપણું બેટર રેડી છે અને સરસ ક્રીમી એવું અને એકદમ વ્હાઇટ એવું આપણું બેટર રેડી છે. તો હવે આપણે સ્ટીમ મશીનમાં પાણી એડ કરીને તેને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને પાણીમાં મેં 2 થી 3 જેટલા લીંબુના ફાડ એડ કરી છે, જેથી આપણું સ્ટીમ મશીન કાળું ના પડે. અને હવે આપણે ઇડલીની પ્લેટ છે તેમાં તેલની મદદથી હું તેને ગ્રીસ કરી લઉં છું. બ્રશની મદદથી ગ્રીસ કરું છું. અહીંયા તમે ઘી પણ લઈ શકો છો. તો મેં ગ્રીસ કર્યા પછી હવે આપણે બેટરને એક અલગ વાસણમાં, થોડું બેટર આપણે એક અલગ વાસણમાં કાઢી લેવાનું છે. આ પણ એક જરૂરી ટિપ્સ કહી શકાય. આપણે બધા બેટરમાં એક સાથે ખાવાનો સોડા નથી ઉમેરવાનો. થોડુંક બેટર અલગ રાખીને તેમાં હું ખાવાનો સોડા ઉમેરું છું. અહીંયા હું અડધી ચમચીથી પણ ઓછો એવો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરું છું અને તેની ઉપર હું 2 ચમચી જેટલું પાણી એડ કરું છું. અને હવે આપણે ચમચાની મદદથી એક જ દિશામાં તેને ફેટવાનું છે, જેથી બેટર સરસ રીતે ફૂલાઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર સરસ રીતે ફૂલાઈ ગયું છે. તો તેને હું હવે જે આપણે ઇડલીની પ્લેટ તેલથી ગ્રીસ કરીને રાખી છે તેમાં હું એડ કરી દઉં છું. તો મેં અહીંયા 3 મોટા ડોયા જેટલું બેટર અલગ વાસણમાં કાઢી લીધું હતું. આવી રીતે ખાવાનો સોડા એડ કરવાથી ઇડલી આપણે સારી રીતે ફૂલાશે અને બહુ સરસ સ્પોન્જી ઇડલી બનશે. તો હવે આ પ્લેટને હું સ્ટીમ મશીનની અંદર લગાવી દઉં છું અને ઉપરથી આપણે ઢાંકણ બંધ કરી દેવાનું છે અને 10 થી 15 મિનિટ સુધી આપણે આ ઇડલીને સ્ટીમ થવા દેવાની છે. અને 10 થી 15 મિનિટ પછી આપણે છરીની મદદથી ચેક કરી લેવાનું છે. તો છરી હું અંદર લગાવું છું. તમે જોઈ શકો છો કે છરી એકદમ ક્લીન આવે છે, એટલે આપણી ઇડલી થઈ ગઈ છે. તો આવી જ રીતે આપણે બીજી ઇડલીને પણ બનાવી લેવાની છે. તો હું ઇડલીની પ્લેટને બહાર કાઢી લઉં છું અને તેની પર હું
તેલ એડ કરું છું. થોડું લાઇટ બ્રશની મદદથી તેલ એડ કરું છું. અહીંયા તમે ઘી પણ લગાવી શકો છો. ઘીનો સ્વાદ પણ બહુ સારો આવે છે, પરંતુ હું તેલ લગાવું છું. અને હવે હું તમને એક ઈડલી કાઢીને બતાવું. તો હું છરીની મદદથી ઈડલીને કાઢું છું અને આસાનીથી ઈડલી નીકળી જશે, કારણ કે આપણે નીચે પણ તેલ લગાવ્યું હતું પ્લેટમાં. તો તમે જોઈ શકો છો કે બહુ સરસ એવી ઈડલી આપણી થઈ છે અને એકદમ વ્હાઈટ જ ઈડલી થશે એ વાતની ગેરંટી છે. અને એકદમ સ્પોન્જી ઈડલી થશે અને સરસ રીતે નેચરલી ફૂલાઈ છે. અને અહીંયા મેં ટાટાનો જે ખાવાનો સોડા આવે એ યુઝ કર્યો છે. તો તમે જોઈ શકો છો કે ઈડલી આપણી બહુ સરસ થઈ છે અને ગરમા ગરમ ઈડલી સાંભાર અને સાથે ચટણી રેડી છે. અને સાંભારની રેસિપીની લિંક હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ત્યાં જઈને તમે સાંભારની રેસિપી પણ જોઈ શકો છો. જો તમને મારી આ રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.